એ આર્ટિકલ વિશે ચર્ચા કરી હતી. હવે આ વિડિયોની અંદર એન આર્ટિકલ્સના નિયમો વિશે ચર્ચા કરીશું. એન આર્ટિકલનો ઉપયોગ. હવે એમાં નિયમ નંબર 1 ની વાત કરીશું. એન આર્ટિકલની અંદર તો કોઈપણ શબ્દની શરૂઆત સ્વરથી થતી હોય અને ઉચ્ચાર પણ સ્વર હોય તો એન આર્ટિકલનો ઉપયોગ થાય છે. આપણે પ્રથમ આર્ટિકલમાં શું વાત થઈ હતી? એ આર્ટિકલની અંદર એમાં વ્યંજન હતું, જ્યારે અહીંયા શું છે? સ્વરની વાત છે. તો આપણે કુલ ટોટલ કેટલા સ્વર છે? 5. કયા એ, ઈ, આઈ, ઓ, યુ. આ 5 સ્વર હોય તો આપણે અહીંયા શું મૂકવાનું? એન આર્ટિકલ મૂકવામાં આવે છે. દાખલા તરીકે અહીંયા આપ્યું છે એન એપલ, એન ઓરેન્જ, એન એન્જિનિયર, એન એલિફન્ટ. તો અહીંયા એ, ઓ, ઈ, પી આ બધા શું છે? આપણા સ્વર છે. એટલે 5 સ્વર છે એ, ઈ, આઈ, ઓ, યુ, જેની આગળ આપણે એન આર્ટિકલ મૂકવામાં આવે છે. ઉદાહરણ જોઈશું. બીના હેઝ એન એપલ, એટલે કે બીનાની પાસે સફરજન છે. બીજું છે રોહિત ઇઝ એન એન્જિનિયર, તો રોહિત ઇજનેર છે. ત્રીજું છે પ્રકાશ ઇઝ એન અમેરિકન, તો પ્રકાશ શું છે? અમેરિકાનો છે. તો અહીંયા આપણે જોઈ ગયા કે અહીંયા આપણે આ વાક્યનું ઉચ્ચાર શું છે? સ્વર છે. માટે અહીંયા આપણે એન આર્ટિકલ મૂકવામાં આવે છે. નિયમ નંબર 2 તો કોઈ પણ શબ્દની શરૂઆત વ્યંજન એટલે કે એચ થી થાય પરંતુ તેનો ઉચ્ચાર શું છે? સ્વર એટલે કે અ હોય તો પણ તે શબ્દની આગળ એન આર્ટિકલનો ઉપયોગ થાય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા પહેલા આર્ટિકલની અંદર પણ જો વાક્ય સ્વર હોય પરંતુ તેનો ઉચ્ચાર વ્યંજન હોય તો આપણે એ આર્ટિકલ મૂકતા હતા. પરંતુ અહીંયા શું કે જો કોઈ પણ શબ્દની શરૂઆત વ્યંજન હોય પરંતુ તેનું ઉચ્ચારણ સ્વર હોય તો આપણે એન આર્ટિકલ મૂકવામાં આવે છે. દાખલા તરીકે એન ઓનર, એન ઓનર, એન ઓનેસ્ટ, એન અવર, એન હમ્બલ. તો અહીંયા તમે જુઓ એચ છે આ બધાની જગ્યાએ, પરંતુ એ બધાનું ઉચ્ચાર શું છે? અ છે. તો અહીંયા આપણે શું મૂકવામાં આવે છે? એન આર્ટિકલ મૂકવામાં આવે છે. તો અહીંયા જોઈશું અતુલ ઇઝ એન ઓનેસ્ટ બોય, એટલે કે અતુલ પ્રામાણિક છોકરો છે. બીજું છે રીટા ઇઝ એન હમ્બલ ગર્લ, એટલે કે રીટા ઉમદા છોકરી છે. તો આ વાક્યની અંદર તમે જોઈ શકો છો. અને ત્રીજું વાક્ય છે યુ હેવ ટુ વેઇટ ફોર એન અવર, એટલે કે તમારે કલાક રાહ જોવી પડશે. તો અહીંયા જે વાક્ય આપવામાં આવે છે એ બધા શું છે? વ્યંજન છે, પરંતુ તેનું ઉચ્ચારણ સ્વર હોવાથી અહીંયા એન આર્ટિકલ મૂકવામાં આવે છે. નિયમ નંબર 3 કોઈ પણ અભ્યાસની પદવી એટલે કે ડિગ્રી જેમાં પ્રથમ શબ્દ વ્યંજન હોય પરંતુ તેનું ઉચ્ચારણ સ્વર હોય તો પણ એન આર્ટિકલનો ઉપયોગ થાય છે. હવે એવું છે કે કોઈ પણ અભ્યાસની પદવી એટલે ડિગ્રી હોય પરંતુ તેનું પ્રથમ શબ્દ વ્યંજન હોય પરંતુ તેનું ઉચ્ચારણ શું હોય? સ્વર હોય તો પણ એન આર્ટિકલ મુકાય છે. દાખલા તરીકે એન એમએ, એન એમએસસી, એન એમબીબીએસ, એન એસએસસી. તો આ બધાનું ઉચ્ચારણ શું હોય? પ્રથમ વ્યંજન હોય પરંતુ તેનું ઉચ્ચારણ શું હોય? સ્વર. જેમ કે એમએ અ ઉચ્ચારણ છે, એમએસસી તો અહીંયા અ, એમબીબીએસ તો અ ઉચ્ચારણ, એન એસએચસી તો અહીંયા પણ અ ઉચ્ચારણ. તો આ બધા ઉચ્ચારણ સાથે શું મુકાય છે? એન આર્ટિકલ મૂકવામાં આવે છે. દાખલા તરીકે ઉદાહરણ તરીકે કનુ ઇઝ એન એમએ, એટલે કે કનુ એમએ થયેલો છે. બીજું છે રાહુલ ઇઝ એન એસએસસી, તો રાહુલ એસએસસી થયેલો છે. તો અહીં દરેક શબ્દોમાં પ્રથમ એ સ્વર એટલે કે અનું ઉચ્ચારણ થાય છે, એનું ઉચ્ચારણ થાય છે. માટે એન આર્ટિકલ મૂકવામાં આવ્યું છે. લખેલું છે વ્યંજન પરંતુ ઉચ્ચારણ શું છે? સ્વર છે. માટે અહીંયા એન આર્ટિકલ મૂકવામાં આવ્યું છે. સમજી ગયા વિદ્યાર્થી મિત્રો? નિયમ નંબર 3 માં નિયમ નંબર 4 ની અંદર કોઈ પણ વ્યક્તિ કોઈ દેશનો હોય તે દેશનો પ્રથમ શબ્દ સ્વર હોય તો પણ એન આર્ટિકલનો ઉપયોગ થાય છે. એને શું કહેવાય? કોઈ પણ વ્યક્તિ કોઈ દેશનો હોય પરંતુ તેનો પ્રથમ શબ્દ સ્વર હોય તો પણ એન આર્ટિકલનો ઉપયોગ થાય છે. દાખલા તરીકે એન અમેરિકન, એન ઇન્ડિયન, એન આફ્રિકન, એન ઇટાલિયન. ઉદાહરણ જોઈએ અંકુર ઇઝ એન ઇન્ડિયન, એટલે કે અંકુર ભારતીય છે.
સોનિયા ઇઝ એન ઇટાલિયન. સોનિયા ઇટાલીની છે. તો અહીં તમે જોઈ શકો વ્યક્તિ કોઈ પણ દેશનું હોય પરંતુ પ્રથમ શબ્દ સ્વર હોય તો પણ એન આર્ટિકલનો ઉપયોગ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે એન આર્ટિકલના 4 નિયમોની વાત કરી. તમે આ બધા નિયમો તમારી નોટબુકમાં લખી દેજો અને તૈયાર કરી દેજો. તમને આ વિડીયો કેવો લાગ્યો? જો સારું લાગ્યું હોય તો લાઈક કરજો, અને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન ઓન કરજો, જેથી અમારે આવનાર વિડીયોનું નોટિફિકેશન થાય. હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં આપણે ધ આર્ટિકલ વિશે ચર્ચા